નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 8ની અંદર ઇંગ્લિશ વિષયમાં અંગ્રેજી વિષયનો જે પ્રથમ સત્રાંત પરીક્ષા પ્રથમ સેમેસ્ટર 2019નું જે પેપર છે એમના અલગ અલગ પ્રશ્નોના જવાબો છે એ પેપર સોલ્યુશન સહિત અહીંયા આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને આ વિડીયોની અંદર જે કાંઈ માહિતી છે, જે કાંઈ પ્રશ્નના જવાબો છે એ પણ તમને ખ્યાલ આવશે. કેવા પ્રકારના પ્રશ્ન જવાબો પૂછાતા હોય છે એ પણ તમને ખ્યાલ આવશે. માટે અલગ અલગ પ્રશ્નોત્તરી છે આવી રીતે જોતા રહેશો તો તમારા જ્ઞાનમાં પણ વધારો થતો રહેશે અને અલગ અલગ માહિતી પણ મળતી રહેશે, જ્ઞાન પણ મળતું રહેશે. તો અહીંયા ઇંગ્લિશ વિષયની અંદર કુલ ગુણ છે આ પેપરના 80 અને કુલ સમય 3 કલાકનો રહેશે. એમાં અલગ અલગ પ્રશ્નોના જવાબો કઈ રીતે આવે છે એની આપણે ચર્ચા કરતા જઈએ. તો જોતા જજો, બરાબર. ક્વેશ્ચન પહેલો એ, ફાઇન્ડ આઉટ રાઇમિંગ વર્ડ્સ ફ્રોમ ધ ગિવન પોએમ. 4 માર્ક છે. રાઇમિંગ વર્ડ્સ છે આના પોએમમાંથી જે કંઈ આવતા હોય સરખે સરખા પ્રાસવાળા, એ પોએમમાંથી રાઇમિંગ વર્ડ્સ છે એ બરાબર અલગ તારવાના છે. વેન એવર આઈ સી અધર્સ ટોલર ધેન મી આઈ ફીલ ધેટ આઈ એમ સ્મોલ એન્ડ આઈ વિશ આઈ વર ટોલ. વેન એવર આઈ સી સમવન ઓવરટેક્સ મી આઈ વિશ માય લેગ્સ વેર લોંગર ટુ કેરી મી ફાસ્ટર. વેન એવર આઈ હિયર ઓ યોર ફ્રેન્ડ ઇઝ સચ અ ડિયર I feel like asking why and it makes me cry. જેમાં પહેલું આવશે વાયની એ સાથે ક્રાય, બીજું આવશે ટોલની સાથે સ્મોલ, ત્રીજું આવશે હિયરની સાથે ડિયર, ચોથો આવશે મીની સામે સી. પછી બી વાળો પ્રશ્ન છે કે રીડ ધ પેસેજ એન્ડ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન એની 4. બરાબર, પેરેગ્રાફ વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના છે, કોઈ પણ 4 અને 8 માર્ક છે. Today we have a competition in our school. Rupa, student of 8th standard, she is an anchor of this competition. She is very talkative and likes to read about every field. She always asks questions to her friends. If they don't know the answer, they go to their teachers and parents. They search information on internet. Thus, they have quite a good information about Gujarat as well as India. They also have interesting information on various subjects, and today Rupa and her friends have arranged this competition for us, where Rupa is going to ask questions, Sona is the scorer, and Mali is the timekeeper, and I am the participant. Hey friends, the competition is going to start, so bye for just now. I will come back soon with the trophy. એમાંનો પહેલો પ્રશ્ન છે, પહેલું છે વોટ ઇઝ ધ કોમ્પિટિશન અબાઉટ. તો કેના માટેનું કોમ્પિટિશન છે? તો કે ભાઈ ક્વિઝ માટેનું. ધીસ ઇઝ અ ક્વિઝ કોમ્પિટિશન. બીજું છે વિલ રૂપા નોટ ધ પોઈન્ટ્સ ઇન ધ કોમ્પિટિશન. એમાં આવશે નો, રૂપા વિલ નોટ ધ પોઈન્ટ્સ ઇન ધ કોમ્પિટિશન. ત્રીજું છે હુ ઇઝ ધ સ્કોરર એન્ડ ધ ટાઈમ કીપર. તો સોના ઇઝ ધ સ્કોરર એન્ડ ધ ટાઈમ કીપર. સોના ઇઝ ધ સ્કોરર એન્ડ માલી ઇઝ ધ ટાઈમ કીપર. ચોથું છે ફાઇન્ડ આઉટ ધ ઓપોઝિટ વર્ડ ફોર સાયલેન્ટ ફ્રોમ ધ પેસેજ. ઓપોઝિટ વિરુદ્ધ શબ્દ સાયલેન્ટનું થશે ટોકેટિવ. પછી સી વાળો પ્રશ્ન છે કે સ્ટડી ધ ફોલોઈંગ ટેબલ એન્ડ રાઇટ ટ્રુ એન્ડ ફોલ્સ. બરાબર, સાચું ખોટું કહેવાનું છે. એમાં ઈશા ટીચર ને ચોક, રોશન પોલીસમેન ને ગન, રમેશ ફાર્મર ને ટ્રેક્ટર, મીના ટીચર અને ડસ્ટર. તો ઈશા અને મીના ટીચર, તો એ સાચું વાક્ય છે એટલે ટ્રુ આવશે. બીજું છે રોશન ઇઝ અ પોલીસમેન બટ હી ડઝ નોટ યુઝ અ ડસ્ટર. એ પણ સાચું વાક્ય છે, ટ્રુ છે. ગન ઇઝ ધ ટૂલ ઓફ રમેશ. ગન કોની પાસે છે? રોશન પાસે, એટલે ખોટું વાક્ય છે. રમેશ ઇઝ નોટ અ ફાર્મર બટ અ પોલીસમેન. રમેશ છે એ તો બરાબર ફાર્મર છે, પોલીસમેન નથી. એમાં કીધું નોટ અ ફાર્મર કીધું, ફાર્મર નથી એવું કીધું, એટલે ખોટું વાક્ય છે, એટલે જવાબમાં ફોલ્સ આવશે. પછી ક્વેશ્ચન 2A છે, મેચ એ વિથ બી. બરાબર, એ અને બી સાથે મેચ કરવાના છે, એનો 4 માર્ક છે. તો જોતા જાય જોડકું. એ પર્સન હુ સ્ટીલ થિંગ્સ મની ફ્રોમ અધર હાઉસ એને કહેવાય થીફ. ત્રીજું આવશે. બીજું છે ધ એનર્જી વી ગેટ ફ્રોમ ધ સન, એમાં આવશે સોલાર એનર્જી. ચોથું આવશે. ત્રીજું છે પર્સન હુ કીપ્સ રેકોર્ડ ઓફ પોઈન્ટ્સ ઇન ધ કોમ્પિટિશન એને કહેવાય સ્કોરર, એમાં એ પહેલું આવશે. અને ચોથું છે પર્સન હુ પ્લેઝ મ્યુઝિક, એમાં આવશે મ્યુઝિશિયન, બીજો આવશે એમાં. પછી બી વાળો છે ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ ધ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ, એનો 4 માર્ક છે.
પહેલું છે બસ ઇઝ ખાલી જગ્યા ધેન બાઇસિકલ. બસ ઇઝ ફાસ્ટર ધેન બાઇસિકલ. બીજું છે ધ પેસિફિક ઇઝ ખાલી જગ્યા ઓશન ઇન ધ વર્લ્ડ, તો બિગેસ્ટ ઓશન ઇન ધ વર્લ્ડ. ત્રીજું છે રેટ ઇઝ ખાલી જગ્યા ધેન રેબિટ, તેમાં છે સ્મોલર ધેન રેબિટ. ચોથું છે હિપ્પો એન્ડ એલિફન્ટ આર ખાલી જગ્યા ધેન હાવર્સ, હેવિયર ધેન હોર્સ. પાંચમું છે નો અધર બિલ્ડિંગ્સ હેઝ સો લોંગ વોટર સપ્લાય લાઇન ખાલી જગ્યા ધ બુર્જ ખલીફા ધેન ધ બુર્જ ખલીફા. પછી સી આવશે સિલેક્ટ ધ કરેક્ટ સ્પેલિંગ એન્ડ રાઇટ ઇટ, એના 4 માર્ક છે. તો સાચો સ્પેલિંગ છે પહેલાંમાંથી એ કમાન્ડનો COMMAND થશે. બીજામાં ઇલેક્ટ્રિકનો ELECTRIC થશે. સ્કોલરશિપનો થશે ત્રીજામાં SCHOLARSHIP. ચોથું છે જિયોગ્રાફીમાં GEOGRAPHY. ક્વેશ્ચન ત્રીજો એ છે રીડ ધ ગિવન ઇન્ફોર્મેશન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ, એની 6 માર્ક છે એના. નંદિનીની એક્ટિવિટી 7 વાગે રીડિંગ અ બુક, હેલ્પિંગ હર મધર ઇન કિચન. 11 વાગે કાલે ડ્રો પિક્ચર કર્યું, આજે એટેન્ડિંગ પ્રેયર કરી. 1:30 વાગે મેં એક પેપર બેક કર્યું હતું કાલે, અને આજે પ્રેઝન્ટ છે ક્લાસમાં. 6 વાગે પ્લે ખોખો હતો અને આજે ફ્રેન્ડ સાથે વાતો કરે છે. 7:30 વાગે વોચ મૂવી હતું, આજે પોતાનું ઘર કાર્ય કરે છે, ગૃહ કાર્ય કરે છે. ક્વેશ્ચન પહેલો છે વોટ વોઝ નંદિની ડુઈંગ યેસ્ટરડે એટ 7 AM. ગઈકાલે શું કરતી? રીડિંગ અ બુક છે, તો નંદિની વોઝ રીડિંગ અ બુક એટ 7 AM. બીજું છે વોટ ઇઝ નંદિની ડુઈંગ ટુડે એટ 11 PM. નંદિની ઇઝ એટેન્ડિંગ પ્રેયર એટ 11 PM ટુડે. પછી ત્રીજું છે ઇઝ નંદિની પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ટુડે એટ 1:30 PM. એમાં આવશે યસ નંદિની ઇઝ પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ટુડે એટ 1:30 PM. ચોથું છે રાઇટ નંદિનીઝ એક્ટિવિટીઝ ઓફ ટુડે એટ 6 PM. એમાં આવશે ટોક ફ્રેન્ડ્સ. 6 વાગે આજે શું હતી એની એક્ટિવિટી? તો કે મિત્રો સાથે વાત કરતી, એટલે ટોક ફ્રેન્ડ્સ લખવાનું. બી છે કમ્પ્લીટ ધ ફોલોઈંગ ડાયલોગ યુઝિંગ ધ ગિવન ક્લુઝ, એમાં 3 માર્ક છે. તો માય કલર બોક્સ મમ્મી ઇન માય કપબોર્ડ, એ વાક્ય પૂર્ણ કરવાના છે. વૃંદા કહે છે મમ્મી વેર હેવ યુ કેપ્ટ માય પ્રોજેક્ટ વર્ક. મમ્મી કહે છે ઇન યોર કપબોર્ડ. વૃંદા કહે છે એન્ડ વેર હેવ યુ પુટ માય કલર બોક્સ. મમ્મી કહે છે ઇન યોર ડ્રોવર. સી પ્રશ્ન છે ફ્રેમ ક્વેશ્ચન્સ યુઝિંગ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ, એની 2 અને 4 માર્ક છે. પેલું છે વી વિઝિટેડ અ ટ્રેડ ફેર યસ્ટરડે, અને વેનથી બનાવવાનું છે, તો વેન ડીડ વી વિઝિટ અ ટ્રેડ ફેર ક્વેશ્ચન માર્ક. બીજું છે કલાપી રોટ ધ પોએમ ગ્રામ માતા, તો વુ રોટ ધ પોએમ ગ્રામ માતા ક્વેશ્ચન માર્ક. ત્રીજું છે ધ કિંગ વોઝ ઇન હિઝ કોર્ટ, તો એનો વેર વર્ડ બનાવવાનો છે વેર વોઝ ધ કિંગ ક્વેશ્ચન માર્ક. ડી છે અરેન્જ ધ વર્ડ ઇઝ ઇન પ્રોપર ઓર્ડર એન્ડ મેક બીટી મિનિંગફુલ સેન્ટેન્સીસ, એની 2 એનો 4 માર્ક છે. એમાં પહેલું છે સો અ મેરી ગો રાઉન્ડ, અને વી, તો વી સો મેરી ગો રાઉન્ડ. બીજું છે આઈ એમ પાર્ટિસિપેટિંગ આઈ ઇન ધ કન્ટેન્ટ્સ, તો આઈ એમ પાર્ટિસિપેટિંગ ઇન ધ કન્ટેન્ટ્સ. ત્રીજું છે યોર ટેન્ડર એન્ડ ટેસ્ટી આર વેરી લીવ્સ, યોર લીવ્સ આર વેરી ટેન્ડર એન્ડ ટેસ્ટી. પછી એ છે ડુ એઝ ડાયરેક્ટેડ, એની 2 એનો 4 માર્ક છે. ફિલ ધ કરેક્ટ લેટર એન્ડ કમ્પ્લીટ ધ વર્ડ્સ. સ્કૂલ માટે SCHOOL, મંકી માટે MONKEY. બીજું છે એરેન્જ ધ ફોલોઈંગ વર્ડ્સ ઇન ધ ડિરેક્ટરી ઓર્ડર, આલ્ફાબેટિકલ ઓર્ડર પ્રમાણે ગોઠવીએ. તો પહેલા 4માંથી આવશે બ્લાઇન્ડ BLIND, પછી આવશે બ્રેવ BARAV, પછી આવશે બુલોક BULLOCK, પછી આવશે બસ BUS. ત્રીજું છે યસ્ટરડે વોઝ એન અનલકી ડે ફોર આરિફ એન્ડ હિઝ ફ્રેન્ડ. રાઇટ વોટ હેઝ હેપન ટુ એવરી વન, એક્ઝામ્પલ ઇઝ ગિવન ટુ યુ. આરિફ કે કટ ફેસ સેવ, આરિફ કટ ઇઝ ફેસ when he was shaving. and Suresh ke hurt leg play, Suresh hurt his leg when he was playing. Now question for A, study the following graph and answer the following questions of, and that mark is 8 marks. So result of English language text at 50 marks. Here you have to see that Nihal's graph, or this is the value of the marks 35, 36, and this is the normal
Meera, Jyoti, Sital, Priya, and Radha. Given marks to be drawn as a graph representation. First one is who got the highest marks. You have to just tick on Namal because he is the got highest mark. Namal got the highest marks. Second, how many marks did Nahal get? Nihal get 36 marks. So Nihal got 36 marks. Third one is Radha got more marks than Khali Jagya. Radha gets more marks than Jyoti. Fourth one, Namal got 45 marks out of 50 marks. Now B1 is the describe the following pictures using the words given in the bracket in the six sentences. અને આ 6 માર્ક છે અને 6 વાક્ય છે ચિત્ર પ્રમાણેના એ આપણે જોઈએ હમણાં બરાબર કઈ રીતે બનાવવા. ક્વેશ્ચન 5 એ છે એમાં નિબંધ લખવાનો છે કોઈ પણ એક એમના 8 માર્ક છે. ફોન ફેર ધ સન અને માય ફેમિલી એટલે પણ નિબંધની પણ હમણાં ચર્ચા કરીશું. એની પહેલાં બીજા પ્રશ્ન આપણે જોઈ લઈએ. બી છે આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન એમાં 3 કોઈ પણ લખવાના છે 6 માર્ક છે. ફર્સ્ટ આઈ વિઝિટેડ અ વિલેજ ફેર બિટવીન Halol and Pavagadh. We went there in an auto rickshaw. There were 2 small temples outside a small village. I went there with my parents. We reached there in the evening. The open ground between the 2 temples was full of people. First question is where was the fair? The fair was between Halol and Pavagadh. Second one is how did they go to the fair? They went to the fair in an auto rickshaw. Third one, when did they reach? They reached there in the evening. Fourth one is how many temples were there? There were 2 temples. Now C question is complete the following letter by filling the gap with appropriate words from the bracket, and that marks is 3 marks. Train, happy, lions, the Ginnar, lovingly, the 21st June and 2019. Now write down the like this letter. Yusuf Patel, Rajkot, 21st June 2019. Dear Shyam, thank you for your letter of 19th June 2019. I am happy to read about your visit to Jamnagar. I visited Junagadh last month. I want to tell you about that. We went there by train. I visited Ginnar there. We also saw lions in the forest. We enjoyed a lot. Give my regards to your parents. Your lovingly, Yusuf. Now you have to see these drawings and write down the sentences. આપેલા ચિત્ર પ્રમાણેના તમારે જે વાક્યો લખવાના હતા તો કઈ રીતે લખવાના છે. Vinu climbed up a tree. He sat on a branch. He was cutting the same branch. He said, "Oh Vinu, don't cut that branch. You will fall." And old man saw the boy. The boy laughed at the old man. He did not follow his advice. He continued to cut the branch. He fell down and broke his leg. હવે આપણે નિબંધ જે જોવાના હતા એના નિબંધના આપણે જોઈ લઈએ પેલા મુદ્દાઓ. અ વિઝિટ ટુ અ ફેર માં મેળાની મુલાકાતે એમાં કયા કયા મુદ્દાઓ છે. વેન વોઝ અ ફેર હેલ્ડ? With whom did you visit the fair? Small stall, decorated refreshment stalls, people in colorful clothes, traders, amusements. How did you like the fair? એનો નિબંધ જોઈ લઈએ. On the day of Mahashivratri, a fair is held near the temple of Lord Shiva. I visited the fair with my cousins. There were many small stalls selling items like crockery, toys and bangles. The stalls were decorated with colorful ribbons, balloons and lights. A few stalls were playing popular film songs. There were refreshment stalls also. A photographer had his studio in a small stall. People were dressed in new colorful clothes. There was hustle and bustle every day. There was trading and merrymaking.
There were many amusements like the giant wheel and the merry-go-round and the magic show. A juggler was showing his tricks in a corner. There was a puppet show also. We had some snacks. I enjoyed myself at the fair. ત્યાર પછી બીજો નિબંધ છે ધ સન, સૂર્ય વિશેનો. એના પોઈન્ટ્સ આપણે જોઈએ તો બિગ સ્ટાર ફાર ફ્રોમ ધ અર્થ મૂવ્સ રાઉન્ડ ધ સન, causes seasons. The sun gives light and heat. No life without the sun. Worshipped by the Hindus. તો સૂર્ય વિશેનો નિબંધ જોઈએ. The sun is a big star. It is bright and shining ball of fire. The sun is very far from the earth, so it looks small. The earth moves round the sun. It takes the earth 1 year to complete one such round. It is called the revolution. This movement of earth causing the seasons. The sun rises in the east and sets in the west. The sun gives us heat and light. They are necessary for life. They are also necessary for growth of plants and animals. We cannot live without sunlight. The heat of the sun causes the formation of the clouds. Clouds bring rain. Rain is necessary for human beings, crops, plants and animals. Thus our life depends on the sun. In winter people like to sit in the sunshine for warmth. The Hindus worship the sun as God. ત્યાર પછી ત્રીજો નિબંધ આવે છે માય ફેમિલી વિશેનો. એના પોઈન્ટ જોઈએ. હાઉ મેની મેમ્બર્સ આર ધેર ઇન યોર ફેમિલી? વોટ ઇઝ યોર ફાધર? વોટ ઇઝ યોર મધર? વોટ ડઝ યોર બ્રધર સિસ્ટર ડુ? વોટ ડુ યોર પેરેન્ટ્સ ડુ ફોર યુ? હાઉ ડુ યુ લીવ ટુગેધર? તેના માટેના નિબંધમાં લખી શકીએ કે આઈ એમ કાજલ, આઈ એમ અ સ્ટુડન્ટ. There are 4 members in my family. My father's name is Anilbhai. He is an engineer. My mother's name is Lataben. She is a housewife. I have an elder brother. His name is Samir. He is a student too. My parents are kind and loving. Mother takes care of our needs. She teaches us good manners. Father is busy whole day. He earns for the family. He brings nice storybooks for us. We have our dinner together. Sometimes father tells us a story. We love and respect our parents. We are a happy family. વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ નાના અને મોટા દરેક પ્રશ્ન જવાબ છે એ આવતા હોય છે. તો એવી જ રીતના આ પ્રશ્ન જવાબ છે એ તમને ઉપયોગી થશે. તો અલગ અલગ આ પ્રશ્ન જવાબ સહિતના વિડીયોઝ છે જોતા રહેજો ચેનલમાં. આવનારી પરીક્ષાની પણ તૈયારી થશે અને તમને એ પણ ઘણી વખતે પૂછાઈ જતા હોય છે પ્રશ્નો. તો ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ. અને નવા વિડીયોઝ છે જોતા રહેજો. ટેક કેર.